તો હેલો મિત્રો, કોમલભાઈને તમને બધાને જય શ્રી કૃષ્ણ। તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણે દૂધ લેવા માટે ને આજે અમારી સ્કૂલમાં બાલસભા હતી। આજે શનિવાર હતો ને તારીખ છે 17 નહીં, કદાચ 17 કે 18 તારીખ થઈ છે, શનિવાર છે એટલી ખબર છે। આજે 17 તારીખ થઈ છે, 17/9/2022 ને શનિવાર, એટલે આજે બાલસભા હતી ને તો એમાં અમે જેઠાલાલની અને દયાની, અય્યરની, બાપુજીની એક મિમિક્રી કરી છે, તો તેનો વિડીયો તમે જોઈ જ શકતા હશો। અત્યારે અને જિલ્લા કક્ષાએ મારો પહેલો નંબર આવ્યો છે, એટલે 300 રૂપિયા ગિફ્ટ મળી છે મને। તે પણ હું તમને ફોટો બતાવું, અહીંયા તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર। તો મિત્રો, આ હતી જિલ્લા કક્ષાએ મારો પહેલો નંબર આવ્યો, તે 300 રૂપિયા ગિફ્ટ અહીંયા તમે જોઈ શકતા હશો। ફર્સ્ટ અહીં તમે જોઈ શકતા હશો ફર્સ્ટ નંબર, ગાયન સ્પર્ધા ખાલપડા કમલ કિશોરભાઈ। આજ મને ગિફ્ટ મળ્યું છે, ઇનામ મળ્યું છે। તમે તેમાં પણ સરખું ન જોયું, પાછું હું તમને બતાવી દઉં। 100, 200, 300 આ છે, તો આ મારી ભેટ છે। મારો પહેલો નંબર આવ્યો ગાયન સ્પર્ધામાં, ગીત ગાવામાં, લગ્ન ગીત, તેની આ ગિફ્ટ। અને બીજી એક વાત, મેં તમે જોઈ તો લીધું જ હશે જેઠાલાલનો વિડીયો। હું એમ કહેતો હતો કે આ વખતે મેં પ્રેક્ટિસ નહોતી કરી ને તો પણ સારું આવડી ગયું હતું। ઓલી વખતે પ્રેક્ટિસ મ્યુઝિક સાથે આપણે પરફોર્મન્સ કરશું, એટલે આ તો મારા સાહેબે વિડીયો ઉતાર્યો ને એણે મને આપ્યો છે, જેનું નામ છે ભગવાન સાહેબ। એની પણ ચેનલ છે ભગવાન કોબાટ, તેને પણ તમે જરૂરથી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો। ને બીજી વાત એ કે એ અમારા સ્કૂલના પ્રિન્સિપાલ છે, એણે જ મને આ વિડીયો મોકલ્યો છે, એટલે ભગવાન સાહેબ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન, આભાર, થેન્ક્સ મને વિડીયો મોકલવા બદલ। તો અત્યારે આપણે બીજી કંઈક વાત તમને કરું, 2 મિનિટ આપણે બ્રેક લઈએ। અને મિત્રો, હમણાં આવી રહી છે નવરાત્રિ ને એ મારો ફેવરેટ ફેસ્ટિવલ છે, તે માટે હું ગરબા શીખવા જાઉં છું 8:30 થી 9:30 વાગ્યા સુધી। ત્યાં અલાવ હશે, ટાઈમ હશે તો હું તેનો પણ વિડીયો ચોક્કસ તમને બતાવીશ। અને 26 તારીખથી નોરતા પ્રારંભ થાય છે, એટલે અમે જલારામ મંદિરે રમવા જશું નોરતા। અને આ નવરાત્રિ હોય ત્યારે આઠમ આવે ને ત્યારે હું, મારા ફુવા, પછી ભાઈ, એમના 2 છોકરા, અમે બધા કોટડા જઈએ, ત્યાં નિવેદ કરીએ અમે। પછી ત્યાં પૃથ્વીરાજ ચૌહાણ, પછી પતય રાજા, તે બધા ખેલ હોય તેને અમે નિહાળીએ। ઓલી વખતે હું પણ એમાંથી બન્યો હતો, એટલે આ વખતે આઈટમ આવશે ત્યારે આપણે જશું। ને અત્યારથી તો આપણે તૈયારી શરૂ કરી દીધી છે ગરબાની। 8:30 થી 9:30 જઈએ છીએ, 14 તારીખથી શરૂ થઈ ગયું છે, આજે 17 તારીખ છે, એટલે આજે 8:30 થી 9:30 સુધી જઈશ। એટલે આજે ચોથો દિવસ છે, એમાં પ્રમદી બંધ રહ્યું હતું કારણ કે ત્યારે મીટિંગ રહી હતી, તે માટે આપણે આજે ચોક્કસ જશું। અને 8:30 થી 9:30 સુધી તેનો પણ હું વિડીયો તમને ચોક્કસથી બતાવીશ, તો તેને પણ તમે જોજો। અત્યારે આપણે આ વિડીયોને ત્યાં સુધી એન્ડ કરીએ છીએ, ને પછી તમને
થોડીક જ વારમાં તમને મળીએ છીએ પાછા. મિત્રો આજ માટે બસ આટલું જ. હવે મળશું આપણે કાલે.